Welcome back to the channel. So in the last session we had seen discussed geometrical tolerances which we need to observe and fix whenever we are designing a particular product. Barabar? What the difference between dimensional tolerance and geometrical tolerance is the dimension tolerances we need to fix the limit of the dimensions. बरोबर કે dimension જે dimension પ્રમાણે આપણે કોઈ પણ part we are deciding to manufacture or produce એની આપણે જે dimensions છે એની આપણે upper we fix an upper and lower limits upper and lower limit of the particular dimension કે ભાઈ આટલી લિમિટ ની અંદર જો if your the dimension of your object deviates it's okay બરોબર એ લિમિટ એ જે બંને લિમિટ હોય અપર લિમિટ ને લોઅર લિમિટ બરોબર એની લિમિટ ની અંદર જો તમારું જે પ્રોડ્યુસ જે પાર્ટ છે એનો તમારો ડાયમેન્શન છે એ ડેવિએટ થાય બરોબર ચેન્જ થાય ડિફરન્સ આવે તો એટલો એ અલાવેબલ છે એ તમે એક્સેપ્ટ કરી શકો સેમ રીતે કે ઘણીવાર એવું બનતું હોય એઝ યુ હેડ સીન ઇન ધ પ્રીવિયસ સેશન કે ભાઈ ઘણા પાર્ટ્સ હોય કે જે તમે બનાવો તો પ્રોપ છે મેઇન જે ડાયમેન્શન્સ હોવા જોઈએ બરોબર ધ ડાયમેન્શન્સ આર પરફેક્ટ બટ the shape is not perfect. Shape or form of the particular product is not acceptable and it will be rejected. બરોબર તો એને એ જે shape અથવા જે form છે જે આકાર છે તમારો પ્રોડક્ટનો બરોબર to control that we need geometrical tolerance. બરોબર geometrical tolerance કોને કહેવાય બરોબર પછી અલગ અલગ ટર્મ્સ કહેવાય કે આવે પછી એના સિમ્બલ્સ અને એના એડવાન્ટેજ આપણે જોયા હતા બરોબર તો ઇન કેસ જો તમે વિડીયો મિસ કર્યો હોય તો as usual I'll put a tab on the left hand side of your screen during the last 20 seconds of this video so you can check it out from there બરોબર તો let's begin with today's video તો ફર્સ્ટ ટોપિક છે આજનો એ છે લિમિટ ગેજિંગ બરોબર તો હવે તમને ખ્યાલ છે ભાઈ કે આપણે પહેલા પણ જોયેલું ફર્સ્ટ ચેપ્ટરમાં કે માસ પ્રોડક્શન જ્યારે કોઈ પણ ઇન્ડસ્ટ્રી કરતી હોય then and when you are working in a particular mass production let's say કે તમે માસ પ્રોડક્શન એક વર્કશોપ છે એમાં તમે જોબ કરો છો બરોબર and you are in the QC department, quality control department માં તમે છો and your job is to check the if the products are up to mark as far as dimensions are concerned or not. તમારે એમ ચેક કરવાનું કે ડાયમેન્શન પ્રમાણે તમારો જે પાર્ટ છે એ બન્યો છે કે નહીં બરોબર હવે જો તમારી ક્વોન્ટિટી છે એ 100 પાર્ટ્સની 200 પાર્ટ્સની કે 500 પાર્ટ્સની હોય બરોબર તો ઇટ્સ નોટ અ પ્રોબ્લેમ કે તમે દરેકમાં તમે ડાયમેન્શન ચેક કરી શકો બરોબર અને પછી તમે જાણી શકો ભાઈ if the dimension is proper or not but if the production quantity is very high as of about 5,000 pieces per day or 10,000 pieces per day then you do not have the time to check or measure each and every part બરોબર જો એટલી હાઈ ક્વોન્ટિટી તમારી પ્રોડક્શનની હશે પર ડે 5,000 કે 10,000 પીસીસની then તમારી પાસે ટાઈમ નહીં હોય કે that you take a measuring instrument and measure each and every part બરોબર તો જે ટાઈમ કન્ઝ્યુમિંગ પ્રોસેસ છે એ તમારી બહુ થઈ જાય છે એના કારણે the industries and the quality control people came up with an idea of preparing gauges that can be used instead of measuring instruments to just check if the product dimension is proper or not બરોબર ડાયમેન્શન મેઝર કરવાની જગ્યાએ તમે ખાલી ડાયમેન્શન ચેક કરી શકો ભાઈ ડાયમેન્શન છે એ તમે પ્રોપર છે કે નહીં એટલું તમારે ચેક કરવાનું રહે તેની માટે જે એન્જિનિયર છે they developed a gauge particular gauges એ લોકોએ બનાવ્યા so that which can be used for checking the dimension of any product instead of measuring it બરોબર તમારે ખાલી એ જે તમારે જે રિક્વાયર્ડ ડાયમેન્શન છે એ ડાયમેન્શનનો તમે ગેજ બનાવી દો ને એનો યુઝ કરીને પછી તમે એનું ડાયમેન્શન ચેક કરો બરોબર તેથી તમને ખ્યાલ આવી જાય કે તમારો પ્રોડક્ટ છે પ્રોપર છે કે નહીં તો હવે આવા ટાઈપના જે ગેજીસ છે બરોબર એના બે સાઇઝીસ પ્રમાણે એની ઉપર એ ગેજ છે બનાવેલા હોય કોઈપણ કોમ્પોનન્ટની બે સાઇઝને ધ્યાનમાં રાખીને બરોબર ને આ જે બેસ અને એ બંને સાઇઝ એની ઉપરથી હોય કે જે એક મેક્સિમમ લિમિટને સાઇઝ જે મેન્યુફેક્ચર પ્રોડક્ટ છે બરોબર સપોઝ તમે શાફ્ટનો ડાયામીટર તમારે માપવો છે બરોબર તેની માટે તમે જે ગેજ બનાવો એમાં બે કમ્પોનન્ટ આપેલા હોય મેઝરિંગના ચેકિંગના બરોબર એમાં એક જે કમ્પોનન્ટ છે એ શું દર્શાવતું એ શેની માટે બનેલું હોય કે જે મેક્સિમમ લિમિટ હોય શાફ્ટના ડાયમેન્શનની એની માટે ને બીજું છે એ મિનિમમ લિમિટ હોય શાફ્ટના ડાયમેન્શનની એની માટે બરોબર અને આ બંને જે કોમ્પાઉન્ડ છે એને ગો ગેજીસ અને નો ગો ગેજીસ કહેવાય
બરોબર, કે જે રિસ્પેક્ટિવલી મેક્સિમમ મટીરિયલ કન્ડિશન ને લીસ્ટ મટીરિયલ કન્ડિશનને ધ્યાનમાં રાખીને બનાવેલા હોય. ગો ગેજીસ છે એ MML માટે હોય અને નો ગો ગેજીસ છે એ LML માટે હોય. બરોબર, MML સ્ટેન્ડ્સ ફોર મેક્સિમમ મટીરિયલ કન્ડિશન એન્ડ LML સ્ટેન્ડ્સ ફોર લીસ્ટ મટીરિયલ કન્ડિશન. બરોબર, તો MML છે એ શું દર્શાવે છે કે એ હોલની લોઅર લિમિટ દર્શાવે છે અને શાફ્ટની હાયર લિમિટ દર્શાવે છે. એન્ડ LML shows the corresponds to the whole higher limit of hole and the lower limit of a shaft. બરોબર, તો ફિગરમાં તમે જોઈ શકો કે આવી રીતે તમારું જે ગેજ છે એ બનેલો હોય. તો હવે ગો ગેજ છે એ મેન્યુફેક્ચર કરેલો હોય વિથ જે મેક્સિમમ લિમિટ પ્રમાણે બનાવેલો હોય. બરોબર, જે ઓપોઝિંગ પાર્ટ જે મેટિંગ પાર્ટ છે એની સાથે ઇટ વિલ એસેમ્બલ. બરોબર, જ્યારે નો ગો ગેજ છે બરોબર એ લો લિમિટ સાથે એસેમ્બલ થશે. બરોબર, હવે ગેજીસની જે ડિઝાઇનની જે મેઇન જે ઇન્ટેન્શન હતું, ધ મેઇન ઇન્ટેન્શન બિહાઇન્ડ ડિઝાઇનિંગ ગેજીસ વોઝ ટુ ક્રિએટ સિમ્પ્લિસિટી ઇન ધીસ પ્રોસેસ. બરોબર, સિમ્પલ બનાવવાની આ પ્રોસેસને, અને જેના કારણે તમે કન્ટિન્યુઅસ ને એક્યુરેટ મેઝરમેન્ટ્સ તમે ઇઝીલી કરી શકો. બરાબર, તો હવે આપણે જો ક્લાસિફિકેશન જોઈએ ગેજીસ, દે આર બેઝિકલી four categories in which you can classify gauges into. First is according to the type. બરાબર, તો એમાં there are two types. First is the standard gauge, which is an exact copy of the mating part, and the second is limit gauges, which are made according to the limits of the dimensions. બરાબર, એક સ્ટાન્ડર્ડ ગેજ આવે કે જે મેટિંગ પાર્ટની એક્ઝેક્ટ કોપી હોય, એટલે કે એક્ઝેક્ટ ડાયમેન્શન પ્રમાણે બનાવેલું હોય, અને સેકન્ડ ઇઝ ધ બીજું છે લિમિટ ગેજીસ, કે જે આપણે પહેલા વાત કરી લિમિટ ગેજિંગમાં, કે એક બંને જે લિમિટ્સ છે મેક્સિમમ મિનિમમ લિમિટ્સ એને ધ્યાનમાં રાખીને બનાવેલું હોય. સેકન્ડ કેટેગરી ઇઝ ટુ અકોર્ડિંગ ટુ ધ ફોર્મ ઓફ ધ ટેસ્ટેડ સર્ફેસીસ. બરાબર, કે જે સર્ફેસીસ તમારે ટેસ્ટ કરવાની છે એના ફોર્મ ઉપર, એના શેપ ઉપરથી તમે you can classify them. First is the plug gauges, which are used for checking holes, and second is snap and ring gauges for checking shafts. બરાબર, third category is according to the purposes. બરાબર, કે ક્યાં આગળ તમારે યુઝ કરવો છે, એનો પર્પસ શું છે. Based on that you can classify them. The first is in this category is workshop gauges, which are used for checking the dimensions exactly after manufacturing. બરાબર, second is inspection gauges, which are used for checking the parts before final acceptance. Finally તમે એક્સેપ્ટ કરો એ પહેલા એકવાર તમે ચેક કરો કે પ્રોપર છે કે નહીં, બનાવો. Third will be the purchase inspection gauges for checking the parts of other factories. જે કોઈ પણ કંપની, ઘણીવાર એવું બનતું હોય કોઈ પણ કંપની છે તે એક્સપોર્ટ ઓર ઇમ્પોર્ટ પાર્ટ્સ ફ્રોમ other companies and other countries. બરોબર, so in order to check them, the gauges that we used in order to check the imported parts from other companies are called purchase inspection gauges. And the fourth is the reference or master gauge for checking the dimensions of gauges. હવે આ ગેજીસ આપણે યુઝ કરીએ છીએ, we use gauges to check the dimension of parts, but we need something in order to check if the gauges are proper or not. Third time પછી we need to periodically keep checking the gauges as well, so that we can know if the gauges are in proper dimension or not. If they are in proper dimension, then we can use them. If they are not, then they are not good to use and they cannot be used. Right? So in order to check those gauges, તમે references or master gauges નો use કરો. And the fourth category of classification is according to the design. So the first will be in this category will be single-ended gauges, in which the go and no go parts are both on the on one end of the gauge. Second will be double-ended gauges, in which go and no go gauges or components are on the opposite ends of the gauge. And the third is the progressive gauges. Okay. Now, the principle that is used for preparing gauges or limit gauging is Taylor's principle. Now let's see it in detail. The Taylor's principle has generally been applied to the principle of the limit gauging, extensively used in the design of limit gauges. બરાબર, હવે લિમિટ ગેજીસની ડિઝાઇન માટે આ જે છે એ ટેલર પ્રિન્સિપલનો બહુ ભારે ઉપયોગ થયો છે. બરાબર, હવે the principle dates back to prior to 1905. 1905 પહેલા ગેજીસ યુઝ થતા, પણ એમાં ખાલી ગો ગેજીસ બનાવવામાં આવતા. બરાબર, કેમ કે ત્યારના લોકોને એવું હતું કે એવા કમ્પાઉન્ડ્સ ગેજ જે નોર્મલી કેવું થતું કે અત્યારે કેવું થાય છે કે જે કમ્પાઉન્ડ જે બનતા એને તમે ચેક કરો ગેજનો યુઝ કરીને. યુ યુઝ ધ ગેજીસ ટુ ઇન ઓર્ડર ટુ ચેક ધ ડાયમેન્શન્સ ઓફ ધ કમ્પોનન્ટ. બટ બેક ધેન prior to 1905,
only go gauges were produced, and because of that, all the components were made according to the gauges. Barabar? The components were manufactured carefully according to the gauges, so that they can fit the gauges. Barabar? હવે સિન્સ ખાલી ગો ગેજીસ બનતા હતા, નોટ ગો ગેજીસ બનતા નહોતા, બરોબર, તો આ ટાઈપના કમ્પોનન્ટ છે એ બધા કોઈ જાતના ટોલરન્સ વગર તમે એના ડાયમેન્શન છે તમે આપેલા ફિક્સ કરેલા હતા. There were no tolerances provided to the dimensions of these components before 1905. હવે ટેલરે જે છે એ જે પ્રિન્સિપલની જે થિયરી છે એને પ્રપોઝ કરી, બરોબર, જે સૌથી વધારે લિમિટ ગેજીસ માટે યુઝ થાય છે, એ ખાલી ફંક્શનની પણ જે લિમિટ ગેજીસનો જે શેપ જે છે, બરોબર, એને પણ ડિફાઇન કરે છે. The Taylor's principle does not only talk about the function of the gauge, but also the form or the shape of a good gauge, બરોબર, how the gauge should be shaped and how the gauge should look, બરોબર. The Taylor's principle basically શું કહે છે? The go gauge is designed to check the maximum metal conditions, that is LLH, which is lower limit of hole, and HLS, which is high limit of shaft, બરોબર. ટેરેસ પ્રિન્સિપલમાં કેવું બરાબર એમ છે કે ગો ગેજ જે છે એનો યુઝ થાય છે મેક્સિમમ મેટલ કન્ડિશન માટે, એટલે કે લો લિમિટ ઓફ હોલ અને હાઈ લિમિટ ઓફ શાફ્ટ મેજર કરવા માટે, ચેક કરવા માટે, બરોબર. સાથે સાથે ઇટ શુડ ઓલ્સો ચેક અધર ડાયમેન્શન્સ વિચ ઇઝ ફોર એક્ઝામ્પલ રાઉન્ડનેસ છે, સાઇઝ છે, લોકેશન છે, એ પણ એ માપી શકો જોઈએ, બરોબર. હવે ગેજની જે ગો સાઇડનું જે બેઝિક સાઇઝ છે, બરાબર, જે ગો ગેજ છે તમારો, એની બેઝિક સાઇઝ છે, બરોબર, એ LLH અથવા તો HLS જેટલી હોવી જોઈએ, કેમ કે એને એવી મેટલ કન્ડિશનને બધા માપવા માટે એનો યુઝ કરવામાં આવે છે, બરોબર. એટલે એ જ સાઇઝનો એની જે લો લિમિટ ઓફ હોલ અથવા હાઈ લિમિટ ઓફ શાફ્ટ છે એ પ્રમાણે તમારો જે ગો ગેજ છે એ તમારો બનાવેલો હોય. અને જે નોટ ગો ગેજ છે એ સેમ ગો ગેજનો ઓપોઝિટ, એટલે કે હાઈ લિમિટ ઓફ હોલ અને લો લિમિટ ઓફ શાફ્ટ મેજર કરવા માટે, તો ચેક કરવા માટે એનો યુઝ થાય છે મિનિમમ મેટલ કન્ડિશન માટે. જો ફિગરમાં તમને બતાવેલું છે કે ભાઈ આ તમારો ગો ગેજ છે, ધીસ ઇઝ યોર નો ગો એન્ડ, બરાબર. હવે આની વચ્ચે તમે ખાલી એક ટાઈમે એક જ ડાયમેન્શન તમે ચેક કરી શકો, બરાબર. એટલે એના માટે શું થાય કે તમને ગો ગેજ અને નો ગેજ બંને સેમ ન રાખી શકો તમે. You need a different gauge, બરોબર. અલગથી સેપરેટ એક નો ગો ગેજ તમારે જોવે દરેક ઇન્ડિવિજ્યુઅલ ડાયમેન્શન માટે. હવે નો ગો ગેજની જે બેઝિક સાઇઝ છે, બરોબર, એ હાઈ લિમિટ ઓફ હોલ અથવા તો લો લિમિટ ઓફ શાફ્ટ પ્રમાણે બનાવેલી હોય, સો દેટ ઇટ કેન બી ચેક ઇઝીલી, બરોબર. હવે ઇન્સ્પેક્શન વખતે વેન ધ ગો ગેજ ઓફ ધ ગો સાઇડ ઓફ ધ ગેજ એન્ટર્સ ધ હોલમાં એન્ટર કરવું જોઈએ, અને અથવા તો શાફ્ટ ઉપરથી થોડુંક જ કહેવાય ને કે ઇઝીલી બહાર નીકળી જવું જોઈએ શાફ્ટ ઉપરથી, કોઈ પણ જાતના કોઈ ફોર્સ લગાડ્યા વગર. તો તમારો જે હોલ અને શાફ્ટ છે એ પ્રોપર સાઇઝનું હોવું જોઈએ, કે તમારો જે ગો ગેજ છે એ હોલની અંદર કાં તો ઇઝીલી ઇન્સર્ટ થઈ જાય, બરોબર, અથવા તો શાફ્ટની જે ઉપર સરફેસ છે એની ઉપરથી ઇઝીલી પાસ થઈ જવું જોઈએ, કોઈ જાતના કાંઈ વધારાના ફોર્સ લગાડ્યા વગર. તો તમારો જે શાફ્ટ અને હોલ છે એ પ્રોપર સાઇઝનું કહેવાય. અને નો ગો સાઇડ છે તમારી ગેજની, એ પાસ કે એન્ટર થવી જોઈએ નહીં, બરોબર. નેક્સ્ટ ઇઝ ધ મટીરિયલ ફોર ગેજીસ, બરોબર. તો મટીરિયલ ક્યાં તમે યુઝ કરી શકો? તો મટીરિયલ that can be used for preparing gauges or limit gauges should have the following, should have some basic requirements or basic characteristics. They are as follows. First one is the material should be hard and very resistant for prolonged life, બરોબર. લાંબી લાઈફ માટે it should be very hard and very resistant. Second, it should be capable of maintaining dimensional stability and form. It should be able to conform and preserve its shape or form and its dimensional stability for a long time. Third, it should be corrosion resistant. It should be corrosion resistant. Fourth is it should be easily machinable in order to obtain the required degree of accuracy and surface finish. If in the future you need to carry out some finishing processes on the particular gauge, in case it has worn out and you need to make it more accurate and more precise in the future, and or make it more better in its surface finish, then it should be easily machinable as well. And the fifth one is it should have a low coefficient of expansion so that it does not get affected by changes in temperature,
બરાબર, ટેમ્પરેચરને ઇફેક્ટ ન થાય એટલા માટે એનો કોએફિશિયન્ટ ઓફ એક્સપાન્શન છે ખૂબ જ ઓછું હોવું જોઈએ. Now we'll see the different types of materials which can be used for gauges or which are used for gauges. The first one is high carbon steel. It is આ મટીરિયલ છે એ સૌથી સુટેબલ ને સૌથી ઇનએક્સપેન્સિવ મટીરિયલ છે ગેજીસ બનાવવા માટે, બરોબર. એની આ મટીરિયલ છે એને તમે ઇઝીલી હીટ ટ્રીટ કરી શકો, બરોબર. હીટ ટ્રીટમેન્ટ you can do of the high carbon steel material very easily, so that you can provide it more stability and more hardness, and it can be also be easily machined to a higher degree of accuracy. એનું તમે machining ને finishing તમે કરો તો it's very easy, બરોબર. Second material is mild steel. The mild steel gauges are more suitable for larger gauges. આ તમારે મોટા સાઇઝના gauges, when you need to produce larger gauges, then the mild steel is the material for you. અને તમે બનાવીને પછી સુટેબલી હીટ ટ્રીટ કરી શકો કાર્બોનાઇઝિંગ કરીને, સો ટુ ધ રિક્વાયર્ડ ડેપ્થ, જેટલી ડેપ્થ સુધી તમારા મટીરિયલને હીટ ટ્રીટ કરવું છે કાર્બોનાઇઝિંગ કરીને, you can do it, and after that you can case harden it એની વર્કિંગ સરફેસ ઉપર, જો જેનાથી તમે ફાઇનલ ગ્રાઇન્ડિંગ ને ફિનિશિંગ તમે ઇઝીલી કરી શકો, બરાબર. અને આફ્ટર હાર્ડનિંગ ધ ઇન્ટરનલ સ્ટ્રેસીસ આર રિલીવ્ડ ટુ ઇમ્પ્રુવ સ્ટેબિલિટી. હાર્ડનિંગ કર્યા પછી ઓલ ધ ઇન્ટરનલ સ્ટ્રેસીસ ધેટ આર generated in the material are relieved in order to improve the gauges stability. The third material is chromium plated gauges. Now chromium plated gauges are very popular and extensively used for gauging, બરાબર. હવે આ કેવી રીતે જે ગેજ છે એની ઉપર you provide a plating or coating of chromium material, બરાબર. Now what is the advantage of providing chromium material, chromium plating or chromium coating, બરાબર. તો chromium plating છે એ બેસિકલી શું કરે કે it makes the surface of the gauge very hard and resistant to abrasion as well as corrosion, બરાબર. એબ્રેશન ને કોરોઝન અથવા તો વિયર અને કોરોઝન સામે રેઝિસ્ટન્સ એનું ખૂબ જ વધારી દે, બરાબર. અને કોઈ ગેજીસ તમારા જૂના જે હોય, if they're worn out, if you have in case any old gauges or worn out gauges that you used in the past and they are worn out right now, so you can also reclaim it or refurbish it and use it again with the help of chromium plating. Chromium plating નો એક મટીરિયલ તમે એની ઉપર કોટ કરી દો તો you can use it again, it becomes better, બરાબર. અને these are basically used for chromium plated gauges are basically used for gauging aluminum materials which have an abrasive surface, બરાબર. abrasive action હોય એવા મટીરિયલ્સ કે જેના કારણે વેરિંગ છે એ થઈ શકે, for them we use chromium plated gauges mostly, બરાબર. Next material is glass. The glass gauges are not very popular because ભલે એની હાર્ડનેસ છે એ વધારે છે, બરોબર, and they also have good wear and corrosion resistant properties, but they are also very brittle, so they can get easily damaged or even broken if you make any mistake while using it, and if it slips out of your hand then it can easily break or get damaged. Therefore they also have a low coefficient of thermal expansion and they are not affected by temperature mostly, but the main problem with these gauges is they are very brittle and that can break easily. That's why they are not very popular in use. Next material is invar. Although invar છે એવું મટીરિયલ છે કે જેમાં 36% નિકલ હોય, બરોબર, પણ એનો કોએફિશિયન્ટ ઓફ એક્સપાન્શન બહુ લો છે and it's not suitable for a long period of time. It cannot be used for a longer period of time because it's very effective to temperature. That's why. And last material is L-invar. L-invar has 42% of nickel, is more stable than invar and also has a low coefficient of expansion, બરાબર. એ રીતે. So these are the different materials which can be used for preparing gauges. Now the next topic of today's session is gauge tolerance, બરાબર. તો હવે કોઈ પણ તમે આપણે પ્રોડક્ટની વાત કરીએ કે કોઈ પણ whenever you are manufacturing any product, okay, or any part in a manufacturing industry, you cannot make it it's almost impossible to make it to its exact dimension. For suppose તમારે 30 mm diameter વાળો તમારે shaft બનાવવો છે, તો it is almost impossible to make it to the exact dimension which is 30 mm diameter. It is not possible. In the same way, whenever you are preparing gauges or designing gauges or manufacturing gauges, just like the parts or products that you manufacture, same is the case with gauges as well. You cannot prepare the gauges as to down to the zero with the dimensions. Exact dimensions to gauge બનાવવું પણ possible નથી.
બરોબર. હવે આ ટાઈમે બેઝિકલી તમે કહેવાનું તાત્પર્ય એ છે કે જસ્ટ લાઈક ધ પ્રોડક્ટ્સ there are chances of or possibilities of dimensional variations in gauges as well. બરોબર, ગેજીસમાં પણ ડાયમેન્શનલ વેરિએશન્સ આવી શકે. Now we need to understand or come out with a plan to accommodate or overcome these dimensional variations. બરોબર, તો ડાયમેન્શનલ વેરિએશન્સ, આ જે ડાયમેન્શનલ વેરિએશન્સ છે ગેજમાં આવે છે એને એકોમોડેટ કરવા માટે તમે ટોલરન્સીસ જેમ પાર્ટમાં આપતા હતા એ સેમ રીતે તમે આમાં ગેજીસના ઓલા મેન્યુફેક્ચરિંગમાં પણ તમારે ટોલરન્સ આપવાના રહે. બરોબર, હવે એટલા માટે તે ગેજીસને પણ મેન્યુફેક્ચર કરવા માટે જે તમે ટોલરન્સ આપો, બરોબર, મેન્યુફેક્ચરિંગ કહેવાય અને ગેજ મેકર્સ ટોલરન્સ કહેવાય, તો સિમ્પલી ગેજ ટોલરન્સ કહેવાય. હવે નોર્મલ પ્રેક્ટિસ ગેજ ટોલરન્સની એ છે કે ગેજ ટોલરન્સ કઈ રીતે લેવાનું કે જે વર્ક ટોલરન્સ છે, બરોબર, એનું 10% જેટલું તમે ગેજ ટોલરન્સ લઈ લો. બરોબર, જેટલું તમે વર્ક પીસના પ્રોડક્શનમાં જેટલું તમે ટોલરન્સ લીધું છે એનું 10% તમે લ્યો ને એટલું ગેજ ટોલરન્સ તમે ગેજ માટે લીધું. તેમાં એક છે વેર અલાઉન્સ. બરોબર, તો વેર ઇન્સ્પેક્શન વખતે જ્યારે નોગો સાઇટ છે, બરોબર, એન્ટર અથવા પાસ ન થવી જોઈએ. જો તમે હોલ ચેક કરતા હો તો ઇટ શુડ નોટ એન્ટર ધ હોલ, ધ નોગો ગેજ. ઇફ યુ આર ચેકિંગ ધ શાફ્ટ ઇટ શુડ નોટ પાસ ઓવર ધ શાફ્ટ. બરોબર, હવે નોગો ગેજ છે એ ફૂલ્લી વર્ક સાથે એંગેજ થઈ જાય, બરોબર, અને એના માટે તે કોઈ જાતના વિયર સાથે કાંઈ એની ઉપર થતું નથી, બીકોઝ ઇટ ડઝ નોટ ટચ ધ સરફેસ. બરોબર, એટલા માટે નોગો ગેજીસ માટે કોઈ જાતનું કાંઈ વિયરિંગ માટેનું અલાઉન્સ કાંઈ આપવાની જરૂર નથી, બીકોઝ ઇટ ડઝ નોટ કમ ઇન કોન્ટેક્ટ વિથ ધ સરફેસ ઓફ ધ હોલ ઓર શાફ્ટ. સો there is no need to provide any wear allowance for the no-go gauge. હવે the go side of the gauge should enter the pass or just pass over the shaft. બરોબર, ગેજ જે ગો ગેજ છે એ હોલની અંદર ઇઝીલી એન્ટર થઈ જવું જોઈએ ને અથવા શાફ્ટ ઉપરથી ઇઝીલી પાસ થઈ જવું જોઈએ, કોઈ જાતના કાંઈ બહારનો એક્સટર્નલ ફોર્સ લગાડ્યા વગર. બરોબર, હવે ઇન્સ્પેક્શન જ્યારે whenever you doing an inspection the measuring surface of the gauge can rub against the measuring surface. કેમ કે તમે ગો ગેજ યુઝ કરો છો તો ઇટ્સ પોસિબલ કે તમે સપોઝ હોલ ચેક કરતા હો તો જે ગેજની નોગો ગેજની જે આઉટર સરફેસ છે એ હોલ છે એની ઇનર સરફેસ સાથે રબ થઈ શકે. બરોબર, અથવા તો whenever you are using the go gauge to check out the diameter of a shaft and it passes over the shaft, તો ઇટ્સ પોસિબલ કે શાફ્ટની જે આઉટર સરફેસ છે એ ગેજની જે ગો ગેજ જે શાફ્ટ માટેનો જે ગો ગેજ છે એની ઇનર સરફેસ સાથે ઇટ કેન રબ એન્ડ ઇટ કેન વેર. બરોબર, તો એટલા માટે the go gauge જે છે you need although you don't need to prepare any or fix any gauge allowance for the no-go gauge, you need to fix or come up with an wear allowance for the go gauge side. ગો સાઇડ માટે તમારે વેર અલાઉન્સ છે એ બનાવવો પડે, ફિક્સ કરવો પડે હંમેશા. હવે વેર અલાઉન્સ છે નોર્મલી ઇન્ડસ્ટ્રીઝમાં કઈ રીતે લેવામાં આવે કે જે ગેજ ટોલરન્સ તમે લીધું છે, બરોબર, તો ભાઈ ગેજ ટોલરન્સ કઈ રીતે લ્યો કે વર્ક ટોલરન્સ જે છે એનું 10% તરીકે તમે યુ ટેક ધ ગેજ ટોલરન્સ. બરોબર, એન્ડ ફોર વેર અલાઉન્સ યુ ટેક ધ 10% ઓફ ધ ગેજ ટોલરન્સ ઓફ ધ વેર અલાઉન્સ. બરોબર, ગો ગેજ માટે. માસ પ્રોડક્શનમાં જ્યારે તમે માસ પ્રોડક્શન કરતા હોય આઈડિયલ કમ્પાઉન્ડ પાર્ટ્સના, બરોબર, એ બહુ લાર્જ સ્કેલમાં બનતા હોય. બરોબર, કોઈ પણ એવી ઇન્ડસ્ટ્રી હોય કે જે સેમ પાર્ટ્સ બનાવતી હોય માસ પ્રોડક્શન, તો એમાં બહુ લાર્જ સ્કેલમાં તમે પ્રોડક્શન થતું હોય અને એટલા માટે તે કે અલગ અલગ તમે કમ્પાઉન્ડ સેમ સાઇઝના બનાવો સેમ સાઇઝ સેમ શેપના, તેના માટે બધા પાર્ટ્સમાં ઇન્ટરચેન્જેબિલિટી હોવી જરૂરી છે. બરોબર, કે સપોઝ તમે એક પાર્ટ યુઝ કર્યો ને ખરાબી આવી તો તમે ઇઝીલી તમે એને કાઢીને બીજો પાર્ટ છે એ યુઝ કર્યો કે એનો એકની જગ્યાએ બીજો તમે યુઝ કરી શકો. બરોબર, બીકોઝ દેટ્સ ધ મેન ઓબ્જેક્ટિવ કે તમે આઈડેન્ટિકલ પાર્ટ્સ બનાવો છો ઇન સાઇઝ એન્ડ શેપ, સો દે કેન બી they should be able to interchange each other. બરોબર, તો એટલા માટે કે આ ઇન્ટરચેન્જેબિલિટી મેળવવા માટે યુ નીડ ટુ પ્રિપેર ઓલ ધીસ પ્રોડક્ટ્સ into a very close tolerance. બરોબર, ક્લોઝ ટોલરન્સની અંદર તમારે આ બધા પ્રોડક્ટ્સની સાઇઝ અને શેપ છે હોવા જરૂરી છે. એટલા માટે તે whenever you face such a condition or such a situation in industry, the inspection department is more concerned about the dimensional variation. બરોબર, બેઝિક સાઇઝથી જે તમારું જે મેઇન જે પ્રોડક્ટ બન્યું છે એનું વેરિએશન કેટલું છે બેઝિક સાઇઝથી, બરોબર, એની ઉપર વધારે ધ્યાન આપતું હોય ઇન્સ્પેક્શન ડિપાર્ટમેન્ટ ચેક કરતી વખતે. બરોબર, and sometimes it comes down to the level that inspection becomes a process of comparing manufactured parts to the
માસ્ટર પાર્ટ એન્વિઝેજ બાય ધ ડિઝાઇનર. જે માસ્ટર પાર્ટ ઘણીવાર એવું બનતું હોય છે કે ગેજ તમે પડતું મૂકી દો ને જે માસ્ટર પાર્ટ જે તમારે ડિઝાઇનરે બનાવ્યું છે બરોબર, એની સાથે તમે ડાયરેક્ટલી માસ્ટર પાર્ટને લઈને તમે એની સાથે બીજા પાર્ટ્સને તમે કમ્પેર કરીને તમે ચેક કરતા હોય પ્રોપર છે કે નહીં, બરોબર. હવે આવા સિચ્યુએશનમાં યુ કેનોટ યુઝ માઇક્રોમીટર ઓર વર્નિયર કરવા, કેમ કે એના કારણે જે યુઝ કરવા માટે જે સ્કિલ જે ઇન્વોલ્વ છે, જે સ્કિલ જોઈએ છે બરોબર, અને બીજું ટાઈમ જે લાગે તમને ચેક કરવામાં, ઇટ ઇઝ નોટ એક્સેપ્ટેબલ, બરોબર. એટલા માટે તમે અને કમ્પેરેટર છે એ એમાં બહુ વધારે સ્કિલની જરૂર ન પડે બરોબર ઓપરેટરમાં, કે જેના કારણે હ્યુમન એલિમેન્ટ છે એને તમે પ્રોપરલી ઇઝીલી એલિમિનેટ કરી શકો બરોબર મેજરમેન્ટ કરવા માટે, અને તમને બહુ સારા અને કન્સિસ્ટન્ટ રિઝલ્ટ તમને કમ્પેરેટરથી મળી શકે, બરોબર. તો આ બેઝિકલી કમ્પેરેટરની જરૂરિયાત શું છે આપણે તમારે જોયું બરોબર, કે કમ્પેરેટરનો બેઝિક કામ શું હોય કે જે સપોઝ ઘણી વાર એવું બધું હોય કે આપણે વાત કરીએ કે આઈડેન્ટિકલ પાર્ટ્સ બનાવતો તો દરેક પાર્ટને તમે ગેજથી તમે ચેક કરો તો બહુ ટાઈમ લાગે બરોબર, અને તો ઘણી વાર તમે ટાઈમ પાસે ન હોય તો યુ tend to compare the the produced parts with the master part which is prepared by the designer, બરોબર. તેની માટે આ જે કમ્પેરિઝન કરવા માટે સપોઝ તમારે કમ્પેરિઝન કરવાની જરૂર હોય, ખાલી ગેજથી તમારે ચેક નથી કરવું, ઇફ યુ નીડ ટુ ઓનલી કમ્પેર the produced part with the master parts, then you need to the engineers came with a device known as the comparator, which can be used to compare these two and check the dimensions, બરોબર. હવે બેઝિક પ્રિન્સિપલ શું છે કે કમ્પ્યુટર સૌથી પહેલા તમે જો ડાયલ છે ઓર અથવા રેકોર્ડિંગ ડિવાઇસ છે યુ સેટ ઇટ ટુ 0 બરોબર, અને એની ઉપર એક ગેજ બ્લોક તમે મૂકેલો હોય પોઝિશનમાં. હવે ગેજ બ્લોક છે એ જે વર્કપીસ ડાયમેન્શન જે કેટલું હોવું જોઈએ એ પ્રમાણે ધ ડાયમેન્શન ઓફ ધ ગેજ બ્લોક ઇઝ પ્રિપેર્ડ, બરોબર. ગેજ બ્લોક સેમ ડાયમેન્શનનું બનેલું હોય કે જે વર્કપીસનું હોવું જોઈએ. પછી તમારે જે વર્કપીસ છે તમારે ચેક કરવાનું છે, યુ પ્લેસ ઇટ ઇન પોઝિશન એન્ડ ધ કમ્પેરેટર ગિવ્સ ધ ડિફરન્સ બિટવીન ધ ગેજ બ્લોક એન્ડ ધ વર્કપીસ ધેટ ઇઝ પુટ whose dimension is to be checked. બંને વચ્ચેનો ડિફરન્સ તમને બતાવે તમારા ડાયલ ઉપર. હવે ડાયમેન્શન જે વર્કપીસનો છે બરોબર, એ જે ગેજ બ્લોક છે સ્ટાન્ડર્ડ પીસ છે એનાથી ઇટ કેન બી લેસ ધેન ધેટ, મોર ધેન ધેટ ઓર ઇક્વલ ટુ ધેટ એઝ વેલ, બરોબર. હવે જો ડાયમેન્શન છે એ ગેજ બ્લોક કરતાં વધારે અથવા ઓછું હોય તો ડિફરન્સ વિલ બી શોન ઇન ધ ડાયલ, તો તમારા ડાયલમાં તમને ડિફરન્સ છે તમને દેખાશે. એટલા માટે કમ્પેરેટર છે એ વર્કપીસનું ડાયમેન્શન નથી આપતો, it just gives you the difference between the dimension of the workpiece and the dimension of the standard piece, બરોબર. એ બંને વચ્ચેનો ડિફરન્સ જ આપે છે. હવે ફોર એક્ઝામ્પલ તમે કોઈ કમ્પેરેટરનો જે એની મેગ્નિફિકેશન 1000 છે બરોબર, કોઈ પણ કમ્પેરેટરનો મેગ્નિફિકેશન 1000 છે અને ડિફરન્સ જે છે એ તમને જે સ્ટાન્ડર્ડ પીસ અને વર્કપીસ વચ્ચેનો છે બરોબર, એ 0.02 mm છે બરોબર. તો પોઇન્ટર જે છે એ તમને શું બતાવશે ડાયલ ઉપર 20 mm, બરોબર, કેમ કે એનું મેગ્નિફિકેશન 1000 છે એટલે 0.02 into 1000 તમે કરો તો શું થશે બરોબર. 0.02 into 1000 એટલે 10 100 1000 10 100 1000 બરોબર. એટલા માટે કે 20 છે એ તમને 20 mm તમને ડાયલમાં બતાવશે. એટલા માટે જો 20 mm તમને ડાયલમાં બતાવે છે બરોબર, અને મેગ્નિફિકેશન 1000 છે કમ્પેરેટરનું, તો તમારે જો ડિફરન્સ તમારે મેળવવો છે કેટલો છે બંને પીસ વચ્ચે, તો જે ડાયલમાં જે રીડિંગ છે એ divided by the magnification of the comparator, it gives you the actual difference between the dimensions of the workpiece and the standard piece, બરોબર. હવે કેરેક્ટરિસ્ટિક્સ છે તો સૌથી પહેલા છે કે રોબસ્ટ ડિઝાઇન કન્સ્ટ્રક્શનની ડિઝાઇન છે ખૂબ જ રોબસ્ટ હોય, ટફ હોય, એટલે ઇઝીલી કાંઈ એમાં કાંઈ ડેમેજ ન થઈ શકે. સ્કેલની લિનિયર કેરેક્ટરિસ્ટિક્સ છે બરોબર, જે અથવા તો જે રેકોર્ડિંગ મેજરિંગ સ્કેલ છે હંમેશા લિનિયર હોવી જોઈએ અને યુનિફોર્મ હોવી જોઈએ, સ્ટ્રેટ લાઇન બરોબર, અને એના ઇન્ડિકેશન છે તમને ક્લિયરલી બતાવે એવા હોવો જોઈએ. થર્ડ છે હા મેગ્નિફિકેશન, જેટલું મેગ્નિફિકેશન કમ્પ્યુટરનું વધારે બરોબર એટલું તમને એક્યુરેસી તમને વધારે બતાવશે. જો બહુ વધારે મેગ્નિફિકેશન હોય તો નાની સાઇઝનું જે તમને ડાયમેન્શન છે બરોબર, ડાયમેન્શનનો જે વેરિએશન છે એ પણ તમને વધારે બતાવે. જે ઇન્ડિકેશન સિસ્ટમ છે એની ક્વિક હોવી જોઈએ, જેના કારણે તમને ઇઝીલી અને ક્વિકલી તમને જે રિઝલ્ટ છે તમને મળી શકે. ઇન્સ્ટ્રુમેન્ટ છે એવી રીતે ડિઝાઇન કરેલા હોવા જોઈએ કે જેના કારણે તમે યુ કેન યુઝ ઇટ ફોર અ વાઇડ રેન્જ ઓફ મેજરમેન્ટ, not just length. You can use it should be designed in such a way that you can measure whatsoever the dimension is, length, breadth, height, diameter, anything, બરોબર. 6 is the minimum aware of contact point. જે measuring plunger છે બરોબર, એ હાર્ડન સ્ટીલ કોન્ટેક્ટનો હોવો જોઈએ,
અથવા તો એની ઉપર ડાયમંડનો કોન્ટેક્ટ પોઈન્ટ હોવો જોઈએ કે જેના કારણે વિયરિંગ છે ઓછું થાય. અને લાસ્ટ પોઈન્ટ છે કે કોન્ટેક્ટ પ્રેશર જે તમે બનાવો છો વિથ ધ હેલ્પ ઓફ ધ મેજરિંગ ટૂલ છે, ઇટ શુડ બી લો એન્ડ યુનિફોર્મ. બરોબર, બહુ ઓછું હોવું જોઈએ, યુનિફોર્મ પ્રેશર છે હોવું જોઈએ, સો દેટ ઇટ ડઝ નોટ provide any unbalanced forces on the plunger. તો હવે સ્ટુડન્ટ્સ આજનો વિડીયો છે અહીંયા સુધી રાખીએ. if you like the video, please hit like button. If you share it with your friends, tell them to subscribe to my channel if they haven't already. If you have any doubts regarding this session, please write down in the comment section below. And finally guys, as I do in every video, I just want to inform you that coronavirus has not left our environment and our atmosphere as of yet, although it has reduced drastically. And also the vaccinations started, as currently start થઈ ગયું છે કોવિડનું, બરોબર, all over the country, which is a good sign for us. પણ even after we carry out our vaccinations, doesn't mean we have to put our guards down, we put our shields down. આપણે હજી we have to keep on fighting with this virus. So even after you get your vaccination, રસીકરણ કરાવી દો પછી પણ please follow the safety guidelines. Maintain social distancing whenever you're out. Please wear a mask on your face and on your nose. Have a sanitizing bottle with you. Whenever you touch something, some foreign material outside your house, please sanitize your hands instantly after that. Whenever you get home, wash your hands with soap and water for at least 20 seconds. બાકી આ ઠંડીના seasonમાં please avoid cold food. Have hot food, have warm food, have hot water. Exercise if you can to increase your immunity. બાકી take care of yourself, take care of your family. બાકી તમારું સુધી આવવાનો સોરી કોન્ટેન્ટ પહોંચાડતો રહીશ. બાકી finally guys, goodbye, good night, take care, thank you.